વડોદરાના ગોત્રી વિસ્તારમાં શનિદેવ ફાઉન્ડેશન દ્વારા શનિ જયંતિ નિમિત્તે એક ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું। પ્રીતિ રવિ અગ્રવાલના આયોજન હેઠળ આ ભંડારો કલાનગરી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો। આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો। આ સાથે જ લાયન્સ ક્લબ બરોડા દ્વારા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક લોકોએ રક્તદાન કરી સામાજિક જવાબદારી નિભાવી હતી। कार्यक्रम कॉर्पोरेटर नितिन दोंगा, ब्रिजेश कापड़िया, अवनीबेन स्टेम्पवाला, ममताबेन व्यास, वॉर्ड प्रमुख अक्षय पटेल तेमज इस्कॉन मंदिरना सेवक केतन पटेल उपस्थित रह्या हता। शनि जयंतीना पावन पर्व निमित्ते शनिदेव मंदिरे भक्तोनी लांबी कतारो जोवा मळी हती। जय शनिदेव। शनिदेव जयंतीनी तमाम भक्तोने हार्दिक शुभकामनाओं। शनिदेव फाउंडेशन वडोदरा द्वारा शनिदेव जयंती निमित्ते आज शनिदेव मंदिर जो गोत्री में आवेलू है त्या हवन तथा जाहिर भंडाराનું आयोजन કર્યું। जाहिर भंडाराમાં खूब मोटी संख्या में हजारों संख्या में भाविक भक्तों अहींया आव्या अने प्रसादीनो लाभ लीधो। तमाम लोकोए पूरी, शाक, दाळ भात, केरीनो रस, बूंदी गाठिया, रमकड़ा आ तमामनो जे छे ते प्रसाद तमामे आरोग्યું અને સાથે જ એક ભગવાનની ભક્તિની સાથે સાથે એક સેવાનો સંકલ્પ પણ અહીંયા આજે કરવામાં આવ્યો રક્તદાન શિબિરનો। અને આ રક્તદાન શિબિર લાયન્સ ક્લબનું જે બ્લડ બેંક છે તેમના સહયોગથી શનિદેવ ફાઉન્ડેશને યોજ્યું, જેમાં 30થી પણ વધારે રક્તદાતાઓએ આજે બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાન કર્યું। અમે તમામનો આભાર માનીએ છીએ। અમારા આમંત્રણને માન આપીને જે મહાનુભાવ પધાર્યા વડોદરાના સાંસદ શ્રી હેમાંગ જોશીજી, વોર્ડ નંબર 10ના કાઉન્સિલર શ્રીઓ, વોર્ડના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, સાથે જ આ વિસ્તારના ગણેશ યુવક મંડળના અને સોસાયટીના મંડળના જે તમામ યુવાનો અને શનિદેવ ફાઉન્ડેશનની ટીમ તેમના સાથ સહકાર, સપોર્ટ અને સહયોગથી આ ભંડારાનો કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્ણ અહીંયા પૂરો થયો છે। સતત અનેક વર્ષોથી આ રીતના શનિદેવ ફાઉન્ડેશન સામાજિક, ધાર્મિક અને સેવાકીય કાર્યો કરતા રહ્યું છે અને તેમાં અમને નાગરિકોનો ખૂબ સપોર્ટ અને સમર્થન મળી રહ્યું છે। તે બદલ અમે આવા ભક્તોનો અને નાગરિકોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ। સાથે જ જે દાતાશ્રીઓ છે જેમને ભંડારામાં જે સામાન, ચીજ વસ્તુ પૂરું પાડ્યું, જે મદદ કરી, એવા દાતાશ્રીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ। જય શનિદેવ।